Hello students. In previous lecture we are આપણે જોયું હતું બે સમ આપણે અલગ અલગ જોયા હતા. First one is a straight line method and second one is second degree parabola. So now in today's lecture we are going to learn about a third practical method which is a moving average method. So let's see what is a moving average method. Now start with practical question number 3. For the following time series, find a trend by 3 yearly moving average method. 3 વર્ષની આપણને મૂવિંગ એવરેજ મેથડ ઉપરથી આપણે છે એ ટ્રેન્ડ આપણે ફાઇન્ડ કરવાનો છે. સો લેટ્સ સી. યર આપણને આપેલા છે 1983, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92. સો 96 સુધી આપણને છે યર આપણને આપેલા છે. પ્રોડક્શન જે છે એ કેટલું આપણને આપેલું છે તો 12, 15, 18, 16, 20, 24, 22, 25, 28, 26, 30, 34, 32 and 34. સો આ વસ્તુને છે આપણે ટેબ્યુલેશન ફોર્મની અંદર આપણે મૂકીએ તો યર આપણને આપેલા છે તો 1983 થી 1996 સુધી મૂકી દીધા છે યર એમને. then આપણે પ્રોડક્શન આપણને જે વાય આપણને જે આપેલું છે એમને આપણે મૂકી દીધેલું છે. હવે અહીંયા બે કોલમ આવશે. ફર્સ્ટ વન ઇઝ 3 યરલી મૂવિંગ ટોટલ એન્ડ 3 યર મૂવિંગ એવરેજ. 3 વર્ષની મૂવિંગ એવરેજ આવશે અને 3 વર્ષનું મૂવિંગ ટોટલ આવશે. સો હાઉ વી કેન ફાઇન્ડ આપણને યર જે આપણને પહેલાં આપણને આપી દીધેલા છે તો કે 1983 12, 84 15 એન્ડ 85 18. હવે અહીંયા જે 12 જે આપણી પાસે છે આ 12 આ 15 ને આ 18. સો 3 યરલી આપણને મૂવિંગ એવરેજ કીધેલી છે તો શું આપણે કરવાનું થશે કે પહેલા વર્ષમાં તો ડોટ આવશે, પછી 3 વર્ષમાં આપણે ટોટલ કરવું પડશે 1983, 1984 and 1985. 3 વર્ષનો આપણે ટોટલ કરીશું કેવી રીતે તો 12 plus 15 means 27 plus 18 means 45. સો 45 આપણો છે 3 યરલી મૂવિંગ ટોટલ આપણને મળી ગયો 45. કઈ રીતે આવ્યો હજી એકવાર જોજો. 12 plus 15 plus 18. ટૂંકમાં આ ત્રણનો જે છે એ ટોટલ જ્યારે આપણે કરીએ ત્યારે આપણને 45 મળે અને 15 આપણને કઈ રીતે મળશે તો કે 45 જે છે એને ડિવાઇડેડ બાય 3 કરીશું. વાય આપણને 3 વર્ષનું એવરેજ મૂવિંગ એવરેજ કીધેલું છે તો 45 ડિવાઇડેડ બાય 3 કરીશું તો 15 મળશે. વાય બીકોઝ 15 3 is 45. સો નેક્સ્ટ આપણે શું કરીશું 1984, 85 અને 86. હવે આ 3 વર્ષનું લેશું 15, 18, 16. સો આન્સર કમ્સ ઇઝ 49 divided by 3 16.33. then 85, 86, 87. એક વર્ષ આપણે છે આવી રીતે વધારતા જશું ને એક વર્ષ ઉપરથી આપણે ડિક્રીઝ કરતા જશું તો 85, 86, 87, 18, 16, 20. so 54 divided by 3 18. then after 86, 87, 88. total is 20 divided by total is 60 divided by 3. so fine. next આપણે છે આવી રીતે બધા જ વર્ષ માટે આપણે લેતા જશું છેલ્લે સુધી આપણને જે મળશે આન્સર બરાબર છે આપણે શું થઈ જાય 3 યર મૂવિંગ ટોટલ ને 3 યર મૂવિંગ એવરેજ. આપણે આવી રીતે જો 1983, 84, 85 એનો તમે ટોટલ કરશો એટલે 45 આપણને મળ્યો તો ડિવાઇડેડ બાય 3 કરવાના. પછી 84, 85, 86, 49 ડિવાઇડેડ બાય 3 કરશો એટલે 60.33. 85, 86, 87 54 divided by 3 18. 86, 87, 88. total is 60 divided by 3 30. 87, 88, 89. total is 66 divided by 3 22. 88, 89, 90. total is 71 divided by 3 23.67. 89, 90 and 91. total is 75 by 3 75. so 25. પછી 1990, 91, 92. total is 79 divided by 3 26.33. 91, 92, 93. total is 84 divided by 3 28. 92, 93, 94. total is 90 divided by 3 30. 93, 94, 95. total is 96 divided by 3 32.
and last 94, 95, 96, total is 100. Answer is 33.33. હવે આપણે 95, 96 કહી નહીં શકીએ. વાય આપણી પાસે ત્રીજું વર્ષ નીચે છે નહીં. આપણને શું મળશે? જે આઈ આપણને મળ્યું 15, 16.33, 18, 22, 23.67, 25, 26.33, 28, 30, 32, 33.33. સો આ જે છે આપણું થર્ડ યરલી મૂવિંગ એવરેજ મળી ગયું. તો અહીંયા સુધી આપણે જે આપણે અલગ અલગ પ્રેક્ટિકલ ક્વેશ્ચનની જે મેથડ જે છે આપણે ટૂંકમાં કેલ્ક્યુલેટ કરી ગયા છીએ. નેક્સ્ટ એન્ડ લાસ્ટ મેથડ વિચ ઇઝ કેલ્ક્યુલેટ ઇન નેક્સ્ટ લેક્ચર. થેન્ક યુ વેરી મચ.